મિત્રો અંદર કંઈક ખોખડાવે છે એટલે ભાગવું પડે છે. હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આજે અમે સવારમાં ખેડકામ કરવા માટે જવાના છે. चल धक्का गाड़ी लगा कर, मारो धक्को मारो धक्को मारो मारो मारो. हाँ चलो જ્યાં ખેડકામ કરવા માટે આવેલા છે ત્યાં આગળ એક આ મહુડો છે. કદાચ તમે મહુડો જોયો હોય કે ના જોયો હોય ખબર નથી, આવી રીતના પાંદડા હોય છે એના. અમે જ્યાં આગળ ખેડવા આવેલા છે આ જંગલ ખાતાની જમીન, જંગલ ખાતાનું વન છે પણ બધું વન ઉજ્જળ થઈ ગયેલું છે. થોડા ઘણા ઝાડવા છે પણ આ થોડા ઘણા ઝાડવા છે અને આ મહુડો છે. મિત્રો, આ મહુડાનો ઉપયોગ તમે કદાચ જાણતા હો કે ન જાણતા હોય પણ મિત્રો, આ મહુડાના જે ફૂલ આવે એ ફૂલનો ઉપયોગ દારૂ બનાવવા માટે થાય. જે દેશી દારૂ બને એનામાં એ ફૂલનો ઉપયોગ થાય અને એના જે ફળ લાગે એ ફળમાંથી તેલ કાઢવામાં આવે. મિત્રો, આ જે ઝાડ છે એને તમે મંજૂરી વગર કાપી શકતા નથી અને જો આ ઝાડને કાપીને લઈ જતા પકડાઈ જાય તો ગાડી લાકડા બધું જપ્ત કરી લેવામાં આવે છે. કારણ કે આ ઝાડથી ગરીબ લોકો છે અને એના ફળથી તેલ કાઢે છે, ફળમાંથી તેલ કાઢાવે છે અને જે ફૂલ છે એને
ફૂલ એકઠા કરીને પછી વેચે છે, એટલે એમાંથી એમની રોજીરોટી ચાલે છે, એટલે મારે રાખી શકતા નથી. તો આ રીતનું છે. ને આનું જે થડ છે તે જોઈ શકો છો કેટલું મોટું છે. લગભગ આ જે એક જ ઝાડ છે એ લગભગ મારા ખ્યાલથી 7-8 ટન, 7-8 કાં તો 10-1 ટનનું હશે એટલું મોટું ઝાડ છે. ખૂબ જ મોટું ઝાડ આવે આનું. એટલે આ લગભગ આ ઝાડ છે એ લગભગ 30-40 વર્ષ જૂનું હશે. આ જે વાડ કરેલી છે અહીંયાથી જે ફેન્સિંગના તાર છે, અહીંથી આ જંગલ ખાતાની જમીન છે અને બાજુમાંથી લોકોના ખેતર છે. અને મિત્રો આ જંગલમાં બીજું શું છે તે તમને બતાવું છું. અહીંયા વાંસ છે, વાંસના ઝાડ છે. પછી આ વાંસના ઝાડ છે. પછી અહીંયા એક શાક, મિત્રો આ શાક, આ શાકના ઝાડ છે પણ નાના છે. ને આ જે છે એ બિલ્લીના ઝાડ છે. બિલ્લી જે આપણે બિલ્લી પત્ર કહીએ, આ જોઈ શકો છો આ બિલ્લી પત્ર કે તે આપણે આ બિલ્લીના ઝાડ છે. ને આ જે હમણાં જંગલ ખાતા હોય રોપેલું છે, આ આપણા આમળા, જે આપણે આમળા ખાઈએ એનું ઝાડ છે. ને આમળા નવા રોપા પણ રોપેલા છે જંગલ ખાતાવાળાએ. આ બિલીનું નાનું ઝાડ આ જંગલ ખાતાવાળાનું વાંસનું ઝાડ છે. પછી આ મિત્રો આ ખાખરો, મિત્રો આ ખાખરામાં પણ બહુ રિસ્ક હોય છે. ખાખરો પણ કાપીને લઈ જઈ શકતો નથી. અને શાક પણ લઈ જઈ શકતો નથી. આ ખાખરો છે પણ આનું ઝાડ હજી નાનું છે. આ મોટું થાય ત્યારે ખૂબ જ રિસ્કવાળું હોય છે. આ ઝાડ છે હું જાણતો નથી આનું નામ. ને આ જોઈ શકો છો મિત્રો આ બિલ્લી છે. બિલ્લીના ફળ તમને બતાવું. આ જોઈ શકો છો આ બિલ્લીના ફળ આ લાગેલા છે, એટલે તમે જોઈ શકો છો આ બિલ્લી છે. મિત્રો તમને હજી એક ઝાડ બતાવું છું. તે લગભગ ટનનું લગભગ 15-20 હજાર રૂપિયા વેચાય એ ઝાડ તમને જોઉં બતાવું છું. આ ઝાડ છે મિત્રો, આ ઝાડ છે આ લગભગ ટનના 15-20 હજાર રૂપિયાના ભાવે વેચાય. અમે આને કાટીનું ઝાડ કહીએ. આના પાંદડા ખૂબ જ નાના હોય, એકદમ નાના. આ રીતે એની પાપડી લાગેલી હોય, આ પાપડી આવી લાગેલી હોય એની, ને ખૂબ જ નાના પાંદડા. મિત્રો આ જે છે આ ઝાડ, આનું જે અંદરથી જે નીકળે, ઉપરથી આપણે છાલ કાઢી નાખ્યા બધા જે અંદરથી જે નીકળે એનો ખૂબ જ ભાવ બોલાય. જે આપણો કાથો બનાવીએ, કાથો બનાવવામાં આ વપરાય છે આ ઝાડ, એટલે આનો ભાવ ખૂબ જ વધારે હોય છે. મિત્રો જંગલમાં તો આવી જ ગયા છે, તમને હજુ થોડું ઘણું માહિતી અપાય તો આપું છું. મિત્રો આ જંગલમાં ગયા વર્ષે લગભગ 4 જેટલા વાઘ જોવા મળેલા. તો તમે કહેતા હોય તો એ વાઘનો વિડીયો પણ મારી જોડે છે પ્રૂફ સાથે, એટલે તમે જોવા માગતા હોય તો તમને હું કમેન્ટ કરજો, કોઈક વિડીયોમાં હું એને એટેચ કરી દેવા. અને તમને મિત્રો ક્યારના મેં ખાખરાની વાત કરી હતી, આ જોઈ શકો છો આ ખાખરાનું ઝાડ છે. આજે તમને નાનું બતાવેલું આ, પણ આ મોટું છે. આનું થડ મોટું છે. આ ખાખરો છે મિત્રો. ને ખાખરો કોને કહેવાય, જે આપણે કેસુડો કહીએ, કેસુડો, જે કેસુડાના ફૂલ આવે, કેસુડાના ફૂલથી આપણે નાહીએ છે. જે આપણે ગરમીમાં લૂ લાગે, ગરમી પચી જાય આપણા શરીરમાં, પછી આપણે ખાખરાના ફૂલથી નાહીએ, તે આ ખાખરા, મોટા ખાખરાના ફૂલ લાગે એનાથી આપણે નાહીએ છીએ. મિત્રો આંબળાનું ઝાડ છે. આ જરાક મોટું છે, એટલે પહેલાં તમને બતાવેલું એ નાનું છોડવું હતું, આ જરાક મોટું છે. મિત્રો એક તો જંગલ છે, આમાં ચંપલ પહેરીને આવી ગયો છું, કંઈ નીકળી આવે તો ખબર નહીં શું થાય. આ કરંજીનું ઝાડ છે. આપણે આના જે આ ઝાડના આપણે આ દાંતણ જે છે એ દાંતણ ચવાય છે, એટલે આ સવારે આપણે દાંતણમાં પણ આનો ઉપયોગ કરી શકીએ છીએ.
બજારમાં પણ આના દાંતણ વેચાતા હોય છે કરંજના. મિત્રો આપણે બહુ અંદર આવી ગયા છે, હવે પાછું ફરવું પડશે. આજે આપણે કાટી કીધી તમને, કાટીના નાના ઝાડ. આ ખૂબ જ આજે કાટી છે, ખૂબ જ મોંઘા વેચાય, એના કાંટા હોય છે ઉપર, એટલે આને અમારા અહીંયા કાટી કહે છે. કાથો બનાવવામાં ઉપયોગ થાય એનો. અને બિલ્લી તો તમે જોઈ કેવી હવે. મિત્રો આજે છે આલાનું ઝાડ કહીએ અમે, આટલું આના જે ફળ હોય તે ખાઈએ છીએ અમે, એટલે આના ફળ મિત્રો આના ફળ ખવાતા હોય છે. આલીના ફળ અહીંયા ફળ નથી લાગેલું, ને તો તમને હું ફળ બતાવો. મિત્રો આ સામે દેખાય છે એ નીલગીરીનું ઝાડ છે. તમે કદાચ મારા વ્લોગ જોયા છે તો આપણે નીલગીરીના ઝાડને આપણે કાપીને લઈ જઈ શકીએ છીએ. આ નીલગીરીના ઝાડમાંથી આ જે નીલગીરીનું ઝાડ છે એમાંથી કાગળ બને છે. આપણે તમને મેં એક વ્લોગ હશે મારો પુષ્પા મૂવીવાળો એક વ્લોગ એક હશે, તે વ્લોગમાં તમને આ બતાવેલી છે નીલગીરી કાપતા કાપીને લઈ જતા બતાવેલી છે. તો તમે જોજો એ વ્લોગ. મિત્રો તમને નાનું ઝાડ છે, આ પણ મોડું છે, એક મોટો ત્યાં આગળ બતાવ્યું એક આ છે, ત્યાં આગળ. સામે જે દેખાય છે આ બે ઝાડવા દેખાય છે સામે, ઝૂમ કરીને બતાવું. આ જે મિત્રો ઝાડવા છે એ સાદડના ઝાડ છે, એ પણ જંગલ ખાતાની પરમિશન વગર કાપી શકતા નથી, એ પણ કાપવાનું ખૂબ જ અઘરું છે. એટલે મિત્ર આપણા ખેતરમાં હોય એવું નહીં કે જંગલ ખાતાની જમીનમાં, આપણા ખેતરમાં હોય તો પણ આપણે જંગલ ખાતાની પરમિશન વગર કાપી શકતા નથી, એટલું ધ્યાન રાખજો એકવાર. કારણ કે આમ આપણે જો કાપીએ અને કાપતા પકડાઈ જઈએ તો આપણું જે આપણે કાપડ આપણા જે કુહાડા હોય ત્યાં આગળ જે વસ્તુ હોય કાપતા જો આપણે પકડાઈ ગયા તો જે વસ્તુ હાથમાં આવે તે કુહાડા આવે કે પછી ગાડી આવે, ફોર વ્હીલર આવે, ટ્રક આવે, જે હોય એ બધું સાફ બધું પકડી જાય. અને માણસો સાથે હોય તો માણસોને બી જેલમાં પૂરી દે, તો એટલું ધ્યાન રાખજો. જંગલની ખૂબ જ અંદર આવી ગયો છું, સામે જોઈ શકો છો આવું છે. હવે લાગે વળી જવું પડશે અહીંથી. થોડીક બીક તો લાગી રહી છે કારણ કે ગયા વખતે અહીંયા વાઘ જોયા હતા. ઓ માય ગોડ, મિત્રો કંઈ તો હતું અંદર. મિત્રો અંદર કંઈ ખકડાવે છે, ત્યાં આગળ ખકડાવે છે. મિત્રો મેં આગળ નથી જવાનો કારણ કે એકલો જ છું, હવે બીક લાગી છે, ચાલો ભાગો અહીંથી. હવે અંદર કંઈ ખકડાવે છે એટલે ભાગવું પડે છે. મિત્રો હજી એક ઝાડ દેખાયેલું છે મને, મિત્રો આંબલીનું ઝાડ છે. આપણે જે પાણીપુરી ને એમાં બધું જે ખટાશ માટે આંબલી નાખીએ એ આંબલીનું ઝાડ છે. મિત્રો એમાંથી આંબલી લાગેલી હશે તો તમને હું બતાવું કે આંબલી જે છે કેવી હોય છે. અહીંયા ઉપર એક લાગેલી છે, ઉપર જોજો, તમને જરાક ઝૂમ કરીને બતાવું. આ જોઈ શકો છો અહીંયા આંબળી લાગેલી છે, હજુ એ કાચી જ છે. અહીંયા બી છે થોડી ખટાશ પડતી આવે અને થોડી મીઠી પણ આવે. તો મિત્રો અમે જ્યારે આંબળી લાગી જાય ગરમી સિઝન આવે એના પહેલાં એકવાર અમે જંગલમાં આવીએ, જંગલમાંથી કેસુડાના ફૂલ અને આંબલી બે વસ્તુ તોડી લઈ જઈએ. અને જે ઉનાળાની સિઝનમાં આપણે લૂ એવી કંઈ લાગે, તાવ એવો આવે તો કેસુડાના ફૂલ અને આંબલી બંને પાણીમાં મિક્સ કરીને, ઠંડા પાણીમાં, ગરમ પાણીમાં નહીં ઠંડા પાણીમાં મિક્સ કરીને ત્યારબાદ
મિક્સ કરીને લગભગ 5-6 કલાક મૂકીને ત્યારબાદ આપણે એનાથી નાહીએ, કાં તો પછી આપણે એક પોતું, જે કપડાનું પોતું બનાવીને આપણે લગાવીએ આપણા શરીર પર, તો જે આપણા શરીરમાં જે પણ ગરમી હોય તે બધી ગરમી બહાર ખેંચાઈ જાય છે. એટલે કેસુડાનો પાવર તમે કદાચ જોયો ના હોય તો તમે એકવાર કેસુડાના ફૂલને વાપરજો. કેટલું કેસુડાનું ફૂલ ખૂબ જ ઉપયોગમાં આવે છે. જ્યારે આ કોરોના ચાલતો હતો ત્યારે મિત્રો આપણે પિકઅપ છે, પિકઅપમાં આપણે નિઝરથી અમદાવાદ બરોડા બાજુ અમે ફેરા મારતા હતા ત્યારે કોરોનામાં અમે ખૂબ જ બીમાર થઈ ગયો હતો અને ફેરા પણ ચાલુ હતા. તો હું શું કરતો, દરરોજ કેસુડાના ફૂલથી નાહી લેતો, કેસુડાના ફૂલથી ગરમી ઉતારી માગતો હતો, કપડાના મદદથી ઉતારતા હતા. ત્યારબાદ અમે ફેરા મારવા માટે જતો હતો અમદાવાદ બરોડા. એ રીતના દરરોજ લગભગ અઠવાડિયું એટલો અમે બીમાર રહ્યો હતો. તો પણ આ રીતના થયું તો પછી સાવ આખો જે તાવ હતો શરીરમાં આખો તાવ નીકળી ગયો. તો મિત્રો ખેડકામ તો પૂરું થઈ ગયું, હવે જવાનું છે અમે ઘરે. તો મિત્રો ખેડકામ પતી ગયું અને આમાં ચણા અને મસૂરની દાળ વાવી, ચણા અને મસૂર વાવીએ છે. ખેડકામ તો પૂરું થઈ ગયું એટલે અત્યારે અમે ઘરે જવાના છે. બરોબર, શું થયું ભાઈલા, શું કરે છે? અરે યાર સાપુતારા જવાનું છે, બધાની રજા છે દિવાળીની 16 તારીખે. હા જઈએ ને આપણે, તો હું નહીં જાય, આપણે ટાવેરા વાવેરા કે ભાડે કરીએ. મારા પૈસા ગાડી લઈ જાય ને તું, હે કે ભૂલી ગયા યાર, આપણે ટ્રેક્ટર લઈને જશો તો બહુ મજા આવે. સાપુતારા કેટલા જવાના માય, કેટલા સિટિંગની પરમિટ છે આપણે? 1, 2, 3, 4 પેસેન્જર ને એક ડ્રાઈવર. ટ્રેક્ટર લઈને જ જઈશું, જહું બરોબર આવશે. હા સાપુતારા તો જવાનું જ છે, ગમે તે થઈ જાય, પૈસા હોય કે નહીં હોય નહીં હોય, પણ ટ્રેક્ટર લઈને જઈશું ત્યારે જ જવાશે. ડીઝલમાં પ્લેટ પાણી નાખીને તમે જાઓ, ડીઝલની ટાંકીમાં પાણી નાખીને તમે જાઓ, ગમે તે હિસાબે જવાનું જ છે આપણે. તો મિત્રો અમે ખેતર ખેડીને આવી ગયા. તો મિત્રો હવે મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી ભાઈ જય હિન્દ, જય ભારત.